મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો। આ ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે। કોઈ પણ મિત્રને માત્ર ને માત્ર 1,20,000ની કિંમતની અંદર 1,20,000 કિંમત પણ ફિક્સ નથી, તેની કિંમતની અંદર આ ટ્રેક્ટર મળી જશે ટોટલ જવાબદારી સાથે। વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ। ટ્રેક્ટર છે મેસી 1035 ગોળ મોડો ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે વિનુભાઈને। વિડીયો પૂરો જોવાનો છે, બધી માહિતી મળી જશે ટ્રેક્ટરની। વિડીયો સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો ડીઆર કિસાન હેલ્પ। મેસી 1035 ટ્રેક્ટર છે, મોડેલ છે 1995નું। કન્ડિશન અત્યારે 100% છે ટ્રેક્ટરનું। ગેર, હાઇડ્રોલિક, એન્જિન ટોટલ વસ્તુ પાવરફુલ કન્ડિશનમાં। રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો। પહેલા ટ્રેક્ટરના માલિક વિનુભાઈનો કોન્ટેક્ટ કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળશે, વિડીયો પૂરો જોતા રહેજો। બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા છે ટ્રેક્ટરના અને ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ। ટ્રેક્ટરની કિંમત માત્ર 1,20,000 જે અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી। તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છો ભેસાણ, જિલ્લો જુનાગઢ અને મોરવાડા ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવાનું હોય તો વિનુભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે। વિનુભાઈ નામ 63,553 વાળા નંબર ઉપર ફોન કરી આ મેસી ગોળ મોડો ટ્રેક્ટર તમે લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।